નમસ્કાર મિત્રો, આના પહેલાંના વિડીયોમાં આપણે વાત કરી હતી કે નિફ્ટી અને સેન્સેક્સ શું છે. આ વિડીયોમાં આપણે જોઈશું શેર બજારના ફાયદા અને નુકસાન. પહેલાં આપણે તેના ફાયદા જોઈશું. અત્યાર સુધીની હિસ્ટ્રીમાં સૌથી વધારે એવરેજ રિટર્ન જો કોઈ એસેટમાંથી મળ્યું હોય તો તે શેર બજાર એટલે કે સ્ટોક માર્કેટ છે. બીજા કોઈ એસેટ જેવા કે જમીન, મકાન, ગોલ્ડ વગેરેમાં રોકાણ કરવા માટે મોટી મૂડીની જરૂર પડે છે, જ્યારે શેર બજારમાં ફક્ત 100 રૂપિયાથી પણ શરૂઆત કરી શકાય છે. બીજા કોઈ ધંધામાં રોકાણ કરવા માટે દુકાન, ઓફિસ, ફર્નિચર, કમ્પ્યુટર વગેરે ઘણી બધી વસ્તુઓની જરૂર પડે છે, જ્યારે શેર બજારમાં રોકાણ કરવા માટે ફક્ત એક મોબાઈલની જ જરૂર પડે છે. બીજા કોઈ એસેટ જેવા કે જમીન, મકાન, ગોલ્ડ વગેરે ખરીદવા કે વેચવા માટે કસ્ટમર ગોતવા જવા પડે છે અને સમય પણ વધારે લાગે છે, જ્યારે શેર બજારમાં કસ્ટમર ગોતવાની જરૂર નથી અને ફક્ત એક જ મિનિટમાં શેર ખરીદી પણ શકાય છે અને વેચી પણ શકાય છે. બીજી ઘણી બધી જગ્યાએ ડિગ્રીની જરૂર પડે છે, પરંતુ શેર બજારમાં રોકાણ કરવા માટે ફક્ત ધોરણ 8 થી 10 સુધીનો જ અભ્યાસ પૂરતો છે. જરૂર છે તો ફક્ત નોલેજની અને અનુભવની. મોટા ભાગના ધંધામાં તમે કેટલું કમાવ છો તેની આખી દુનિયાને ખબર પડી જાય છે, જ્યારે શેર બજારમાંથી તમે કેટલું કમાવ છો તેની તમારી બાજુમાં બેઠેલ વ્યક્તિને પણ ખબર નથી પડતી, જ્યાં સુધી તમે તેને ન કહો. બીજા બધા ધંધામાં જેમ જેમ રોકાણ વધે તેમ તેમ મહેનત પણ વધે છે, જ્યારે શેર બજારમાં 100 રૂપિયાનું રોકાણ કરો કે 100 કરોડ રૂપિયાનું રોકાણ કરો, મહેનત એક જ સરખી લાગે છે. બીજા બધા ધંધામાં જેમ જેમ ધંધો વધે તેમ તેમ કામ કરવાવાળા માણસો પણ વધારવા પડે છે, જ્યારે શેર બજારમાં બીજી કોઈ વ્યક્તિની જરૂર પડતી નથી. બીજા એસેટ જેમ કે સોનું, ચાંદી ચોરી થવાનો ભય રહે છે. જમીન, પ્લોટ બીજી વ્યક્તિ દ્વારા કબજો કરી લેવાનો ભય રહે છે, જ્યારે સ્ટોકમાં આવો કોઈ જાતનો ભય રહેતો નથી. શેરમાંથી વર્ષમાં એકાદ 2 વાર ડિવિડન્ડની આવક પણ થાય છે, જ્યારે બીજા એસેટમાં આવી કોઈ આવક થતી નથી. બીજી બધી વસ્તુઓમાં અલગ અલગ સ્થળે અલગ અલગ ભાવ હોય છે. જેમ કે સફરજન કાશ્મીરમાં સસ્તા મળે છે તો અમદાવાદમાં મોંઘા મળે છે, જ્યારે શેર બજારમાં અમદાવાદથી ખરીદો, દિલ્હીથી ખરીદો, મુંબઈથી ખરીદો કે દુનિયાના કોઈ પણ છેડેથી ખરીદો, એક જ ભાવથી ખરીદી કરી શકાય છે. મુંબઈમાં બેઠેલ વ્યક્તિને પણ એ જ ભાવ જોવા મળે છે અને રાજકોટમાં બેઠેલ વ્યક્તિને પણ એ જ ભાવ જોવા મળે છે. અને છેલ્લો સૌથી મોટો ફાયદો લો રિસ્ક હાઈ રિટર્ન. દાખલા તરીકે તમે કોઈ એક કંપનીનો 100 રૂપિયાના ભાવનો એક શેર ખરીદ્યો છે. જો આ કંપની બંધ થઈ જાય તો તમારા 100 રૂપિયા ઝીરો થઈ જશે, પરંતુ જો આ કંપની ચાલશે તો 100 માંથી 200, 400, 1000, 1 લાખ પણ થઈ શકે છે, 1 કરોડ પણ થઈ શકે છે. તો આ છે મિત્રો શેર બજારની તાકાત, લો રિસ્ક અને હાઈ રિટર્ન. 1980ની સાલમાં જે લોકોએ વિપ્રો કંપનીમાં 100 રૂપિયાનું રોકાણ કરી અને શેર ખરીદ્યા છે તે શેરની વેલ્યુ આજે 12 કરોડ અને 48 લાખ રૂપિયા થઈ ગઈ છે. ફક્ત 100 રૂપિયામાંથી કરોડો રૂપિયા બન્યા છે. તો મિત્રો આ છે શેર બજારની તાકાત. મિત્રો, બધી કંપની વિપ્રો હોતી નથી, પરંતુ આપણે ખોટા ખર્ચાઓ બંધ કરી કે થોડા ઓછા કરી અને એમાંથી બચત કરી અને જો શેરની ખરીદી કરવામાં આવે તો લાંબા ગાળે મોટી મૂડી બની શકે છે. આ હતા શેર બજારના ફાયદા. હવે જોઈએ શેર બજારના નુકસાન. તમે રોકેલા પૈસા ઝીરો પણ થઈ શકે છે. આ તેનું સૌથી મોટું નુકસાન છે. જો તમે યોગ્ય સમયે રોકાણ નથી કર્યું તો તમને યોગ્ય રિટર્ન નહીં મળે. ક્યારે શેર ખરીદવા અને ક્યારે વેચવા, જો આ નોલેજ તમારી પાસે નથી તો તમે શેર બજારમાં સફળ નહીં થાવ. ડે ટ્રેડિંગ, એફ એન્ડ ઓ ટ્રેડિંગ ફાઇનાન્શિયલી સુસાઇડ છે.
જો તમે લાંબા ગાળાનું રોકાણ નહીં કરો તો તમે ક્યારેય પૈસા નહીં બનાવી શકો. જે લોકોને શેર બજારમાં રોકાણ કરવું છે પણ પૂરતું નોલેજ અને કંપનીનું રિસર્ચ કરવા માટેનો સમય ન હોય તેવા લોકો મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી દ્વારા કે લમસમ દ્વારા રોકાણ કરી શકે છે. જે લોકોને મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપી વિશે માહિતી નથી તેવા લોકો માટે મારો નેક્સ્ટ વિડીયો આવી રહ્યો છે. આ મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપી શું છે જાણો સરળ ભાષામાં, જોવાનું ચૂકતા નહીં. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.